गुजरात रंग अने उमंगनी धरती जे धरतीना यशोगान गाता आपड़ा कवि नानालाल जेने गुणियल गुर्जरी कहे अने कविने आर्षद्रष्टा कहेवामां आव्यो छे ए साबिती केवी रीते मळे तो के ज्यारे नर्मदा योजनाना पाया पण नहोता नखाणा एनी ब्लूप्रिंट पण नहोती बनी त्यारे सूरतनो कवि नर्मदे एम कही दे के जय जय गरवी गुजरात दीपे अरुणु प्रभात जन घूमे नर्मदा साथ जय जय गरवी गुजरात। कवि खबरदार एम किए कि ज्यां ज्यां वसे गुजराती त्यां त्यां सदा काल गुजरात। तो आपड़ा उमाशंकर भाई एम किए मळता मळी गई गुजरात, मळता मळी गई मोंघेरी गुजरात, गुजरात मोरी मोरी रे। तो मित्र हरद्वार गोस्वामी एम किए कि एक घा ने कटका त्रण, एक घा अने कटका त्रण आ शीखवू होय तो गुजराती भण। तो आपड़ा खलील धनदेवजी एम के वात मारी जेने समझाती नथी, वात मारी जेने समझाती नथी ए गम्मे ते होय गुजराती नथी। अने आपड़ा बक्षी चंद्रकांत बक्षी एम किए छे के ज्यां सुधी गुजरातीओना डाइनिंग टेबल ऊपर गोळकेरीनुं अथाणुं अने छाश जीवे छे त्यां सुधी गुजराती भाषाने काई नहीं थाय। तो काजलबेन ओझा ગુજરાતની આપણી લેખિકા એમ કે ગુજરાતી પ્રજા એક જ પ્રજા એવી છે કે જે સામેવાળા શું વિચારે છે ને એ પોતે વિચારે છે, સામેવાળા શું વિચારે છે એ પછી પોતે વિચારે, ટેન્શન કરે એવી। તો મિત્ર જય વસાવડા એમ કહે છે કે ધરતી ઉપર બે વસ્તુ બહુ વધારે છે, આ ધરતી ઉપર બે વસ્તુ બહુ વધારે છે, એક ઓક્સિજન અને બીજા ગુજરાતી। અને મેં એમ કીધું છે કે આ ધરતી ઉપર બે જ જાતિ છે, એક ગુજરાતી અને બીજી નોન ગુજરાતી। તો આવો એવી ગુજરાતની ધરતીના યશોગાન ગાથા મને એક સરસ મજાનું ગીત યાદ આવ્યું છે, તો તમને સફર કરાવું આખા ગુજરાતની। ધરા ગુર્જરી છે અમારી દુનિયાને ડોલાવતી, સંતો શહીદો અને કલાના રત્નોને નિપજાવતી। જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત। ધરા ગુર્જરી છે અમારી દુનિયાને ડોલાવતી, સંતો શહીદો અને કલાના રત્નોને નિપજાવતી। જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત। આમ ગિરનાર, ગિરનાર યાદ આવે, જુનાગઢ યાદ આવે, એટલે ડાલા મથા સિંહ યાદ આવે, આરજી હુકુમત યાદ આવે, રતુભાઈ અદાણીને યાદ આવે, સરદાર પટેલ નો હોત તો જુનાગઢ પાકિસ્તાનમાં હોત સાહેબ, શામળદાસ ગાંધીને યાદ કરવા પડે, છેલભાઈ દવેને યાદ કરવા પડે, ઈ ધરતી માટે મને લખવાનું મન થાય કે પૂરવમાં છે સોરઠ આખા દેશ તણો દબકાર છે, સિદ્ધ અને શક્તિ જા બેઠી ગરવો ગઢ ગિરનાર છે, ટોચ ઉપર જ્યાં તારણ હારા દત્ત અને દાતાર છે, જૂનો જૂનો ગણીએ ભવનાથને કાયમ ભજન મંડળી ગાજતી, સંત શહીદો અને કલાના રત્નોને નિપજાવતી। જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત। નજર કરો ભાવનગર તરફ, કૃષ્ણકુમાર સિંહજી નામના એ મર્દામર્દ રાજવીએ સૌથી પહેલું રજવાડું સરદાર પટેલને તુલસી પત્ર ઉપર સોંપ્યું ન હોત 1800 ગામનો ધણી સાહેબ, તો હિન્દુસ્તાનનો નકશો આજે આપણે જે દોરીએ છીએ એ આપણે દોરી ન શક્યા હોત। એ ભાવનગરના મહારાજા યાદ આવે કે જેને બ્રાઝિલના સીડ નામના એક ફોરેનરને ગીર ગાય આપી સાહેબ, પુષ્પાનો વેલો આપ્યો એને, અને એટલે આજે બ્રાઝિલમાં આટલી લાખોની સંખ્યામાં આપણી ગીર ગાય છે સાહેબ। બજરંગદાસ બાપાને યાદ કરવા પડે, સૌરાષ્ટ્રના ગામે ગામ એની મઢુલી છે, કારણ માત્ર એ સંત હતા અને એ ભગવાનના ભક્ત હતા એટલું નહીં, પણ એક દેશભક્ત સાધુ હતા કે યુદ્ધની અંદર સૈનિકો માટે જેણે પોતાની ઝૂંપડી ભલા માણસ દઈ દીધી અને એમાંથી જે પૈસા આવ્યા એ સેનાને ફંડમાં મોકલાવેલા, એવા બજરંગદાસ બાપાની આ ધરતી ભાવેણા જેના માટે મને લખવું ગમે।
આછે ગોહિલ વાડ મજાનું જ્યાં ગોહિલ ના રાજ હતા કૃષ્ણ પાલસી જે ધરતી ના રજવાડા ના તાજ હતા પાલી તાણા માં પરગટ જ્યાં આદિનાથ મહારાજ હતા વેણાની કદરદાન જનતા સૌને બિરદાવતી સંત શહીદો અને કલાના રત્નોને નિપજાવતી જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત ન્યાથી થોડાક આગળ આયલા જાવ એટલે ભગવાન મહાદેવ ગુજરાતની રખવાડી દરિયા કાંઠે જે કરે છે એ સોમનાથ યાદ આવે એટલે પેલું નામ હવીરસિંહ ગોહિલની શહાદતની આપણે યાદ કરવા પડે. આ બાજુ ઓખા બાજુ નજર કરો એટલે ઓખો હૌથી નોખો કરનાર મૂળું માણેકને જોધા માણેકને યાદ કરવા પડે. મરદ આયર દેવાયત બોદરને યાદ કરવા પડે અને ધાંગધ્રાના સેનાના કમાન્ડર છેલભાઈ દવેને યાદ કરવા પડે સાહેબ. તો લીમડીના સરદારસિંહ રાણા કંથારિયામાંથી જેને રાષ્ટ્રની ચળવળમાં સૌથી મોટો ભાગ ભજવો અને અમરેલી જિલ્લો યાદ આવે એટલે જોગીદાસ ખુમાણ વગર ભલામણ આગળ હાલે નહીં અમારા ડાયરાની એક વાત ત્યારે મને કેવું ગમે કે સોમનાથ સમરથ બેઠો જ્યાં એક તરફ હાલાર છે ઓખાનો રણ છોડ રાજવી દુખિયાનો ખાધાર છે વીર આયરના મર્દો પાકે ઈ બરડાની ધાર છે ચમ અમરેલી કાઠી કુળ દીપક જન્માવતી સંત શહીદો અને કલાના રત્નોને નિપજાવતી જય ગરવી ગુજરાત જય ગરવી ગુજરાત જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત ઉત્તર દિશામાં બનાસકાંઠામાં બેઠા અંબાજી છે પાટીદારની પાવનકારી ઉંચામાં ઉમિયાજી છે દૂધની ગંગા મહેસાણામાં પ્રગટ બહુ ચરાજી છે શ્રદ્ધા મેં પુરુષોત્તમ ની ધર્મ ધજા લહેરાવતી સંતો શહીદો અને કલાના રત્નો ને નિપજાવતી જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત જય હો મારું ગુજરાત મારું ગુજરાત બનાસકાંઠા સાબરકાંઠા અહીંયાથી આમ દક્ષિણ બાજુ આવો એટલે વીર નર્મદ જ્યોતિન્દ્રભાઈ દવે યાદ આવે સુરત આહા હીરાની નગરી હે દાંડીકૂચ યાદ આવે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વાદળ હારે વાતું કરનાર વીરવર ગુજરાતી સરદાર વલ્લભભાઈ પટેલ એના માટે મને કહેવાનું મન થાય કે દક્ષિણ દિશની વાત કરું છું નીર નર્મદા છાજે છે સત્યાગ્રહના સુર હજી દાંડીને પાદર ગાજે છે હીરાની નગરી સુરત ગૌરવ ગુજરાતનું આજે છે સરદાર સરોવર ઉજ્જવળ ભાવીની આશા જન્માવતી સંતો શહીદો અને કલાના રત્નોને નિપજાવતી જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત નકશામાં રખવાળી કરતી ભગવતી આશાપુરા જ્યાં બેઠી છે તળ ઊંડા જળ છીછરા અને કામન લંબે કેશ નર પટાધર નીપજે એવો મારો ડોલરિયો કચ્છ દેશ પાંજો કછડો કામણ ગારો રણ વચ્ચે હરિયાળી છે જાગતા જેસલ પીર તણી ત્યાં જગ જ્યોતિ ફાળી છે જગદંબા આશાપુરાની સરહદ પર રખવાળી છે આયુ ભૂકા
स्तंभ हजार छता जे मौत ने पण खड़कावती संतो शहीदो अनेक लाना रत्नो ने निप जावती जय गरवी गुजरात जय जय गरवी गुजरात जय गरवी गुजरात जय जय गरवी गुजरात अरे आ गुजरात ने बिरदावता छेली कड़ी मा मने कहेवानुं मन थाय के दुनिया मा एक एवो दरियो नथी जेमा माछली नथी अने दुनिया मा एक एवो देश नथी के जेमा गुजराती नथी तो समग्र विश्वनी अंदर पथरायेला आ मधचटा माणसो आ मीठा बोला माणसो गुजरातीओ जेना माटे मने कहेवानुं मन थाय के खालोक अनोखी वातो सोनेरी गुजरात छे सीतो ईश्वर नारे ना तो मोंगेरी गुजरात छे जे धरती दा मा ढूड़ा मा कभी न मोड़ी वात छे बनी हिंदुस्तानु जे मानसाई धबकावती संतो शहीदो अने कलाना रत्नो ने निभजावती जय गरवी गुजरात जय गरवी गुजरात जय गरवी गुजरात जय गरवी गुजरात जय गरवी गुजरात।